હેલો ફ્રેન્ડ્સ, હું સ્મિતા લીંબડ તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું મગની દાળનું શાક। મગની દાળનું શાક જો તમે આ રીતે બનાવશો તો ખૂબ જ સરસ બનશે અને મગની દાળનો એક એક દાણો છૂટો રહે તેવી બધી જ ટિપ્સ અને ટ્રિક્સ સાથે આપણે દાળનું શાક બનાવીશું। રેસીપી સારી લાગે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। તો ચાલો શાક બનાવવાનું શરૂ કરીએ। મગની દાળનું શાક બનાવવા માટે મેં આ એક તપેલીમાં 2 થી 3 ગ્લાસ જેટલું પાણી સહેજ ગરમ થવા માટે રાખેલું છે। હવે હું 1 વાટકી જેટલી દાળને તેમાં એડ કરીને 2 થી 3 કલાક માટે પલાળી દઈશ। 2 થી 3 કલાક જેવું થઈ ગયું છે, તમે જોઈ શકો છો દાળ એકદમ સરસ રીતે પલળી ગઈ છે। હવે આપણે દાળને 2 પાણી વડે ધોઈને આ રીતે ચાળણીમાં કાઢી લેવાની। ત્યારબાદ આપણે તેનો વઘાર કરીશું, જેના માટે મેં આ એક કુકર લીધેલું છે। તેમાં મેં 2 ચમચા જેટલું તેલ એડ કર્યું છે। તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું। રાઈ એકદમ સરસ રીતે તતડી જાય ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું। ત્યારબાદ આપણે થોડા મીઠા લીમડાના પાન એડ કરીશું। ત્યારબાદ 1 મરચાંના ઝીણા સમારેલા ટુકડા એડ કરીશું। અડધી ચમચી જેટલું આદુને મેં આ રીતે ખમણીને એડ કર્યું છે। ત્યારબાદ 1/4 ચમચી જેટલી હિંગ એડ કરીશું। ત્યારબાદ અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું। હવે આપણે દાળને જે પલાળીને રાખેલી હતી તે એડ કરીશું। ત્યારબાદ ચમચાથી આ રીતે ચલાવી લેવાનું। ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે। ત્યારબાદ આપણે 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું। હવે આપણે 2 ચમચી જેટલી લસણવાળી ચટણી એડ કરીશું। હું આ રીતે લસણની ડ્રાય ચટણી રેડી કરીને રાખું છું અને તે જ ચટણીનો બધા શાકમાં યુઝ કરું છું। ત્યારબાદ 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું। હવે આપણે જે વાટકીથી દાળ પલાળીને રાખેલી હતી તે જ વાટકીનું માપથી આપણે તેમાં પાણી એડ કરીશું। મેં આ 1 વાટકી જેટલી દાળ પલાળીને રાખેલી હતી, તેથી હું તેમાં 1.5 વાટકી જેટલું પાણી એડ કરીશ, જેથી તમારી દાળ એકદમ સરસ છૂટી અને પરફેક્ટ બનશે। તમે જોઈ શકો છો પાણી એકદમ સરસ રીતે ઉકળી રહ્યું છે। ત્યારબાદ આપણે કુકરમાં 3 વિસલ કરી લઈશું। 3 વિસલ થઈ ગયા બાદ દાળને હું આ રીતે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશ। તો તમે મારી આ રેસીપી જરૂરથી ટ્રાય કરશો અને જો તમને રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। થેન્ક્સ ફોર વોચિંગ। મળીએ નેક્સ્ટ વિડીયોમાં।